આજે આપણે ભજીયાની એક નવી વેરાયટી બનાવીશું, જેનું નામ છે ગાર્લિક પોટેટો ચીઝ ભજીયા. આ ભજીયા ખૂબ જ સરસ લાગે છે અને ઝટપટ બની જાય છે. વેલકમ ટુ યુટ્યુબ ચેનલ મેજિક કિચન. હું છું જ્યોતિ સોલંકી. અમારી અવનવી રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે 2 બટેકા લીધશું અને છોલીને તૈયાર કરશું ને આવી રીતે એની ચિપ્સ બનાવી લેશું આપણે વેફરના મોલથી. હવે 1 કપ લેશું આપણે ચણાનો લોટ. એમાં થોડું સ્વાદ પ્રમાણે નમક એડ કરશું, થોડી હિંગ એડ કરશું અને થોડું પાણી નાખીને આપણે એનું બેટર તૈયાર કરશું. થોડું બેટર ઠીક રાખશું. હવે એમાં એડ કરશું 1 ચમચી ચોખાનો લોટ અને થોડું હજી પાણી એડ કરશું. ચોખાના લોટથી એકદમ સરસ આપણા ભજીયા ક્રિસ્પી બને છે અને લોંગ ટાઈમ કડક સરસ મજાના રહે છે. આપણું બેટર તૈયાર છે. હવે આપણે બટેકાની જે ચિપ્સ બનાવી હતી એ ચિપ્સ લઈ લઈએ અને એમાં લસણની ચટણી ઉપર લગાવી દેશું. આ મેં કાશ્મીરી મરચું લીધું છે, એટલે એકદમ તીખું નથી અને એકદમ મોડું છે, એટલે તીખું લાગવાનું નથી અને બધા જ ખાઈ શકશે. આવી રીતે બધામાં લસણની ચટણી ચોપડી લેવાની અને બેટરમાં 1/2 ટીસ્પૂન જેટલું સોડા એડ કરશું અને 1 ચમચી એડ કરશું એમાં ગરમ તેલ. ફરી બધું મિક્સ કરી લેશું અને હવે આપણે આવી રીતે ભજીયા ઉતારશું. જે બંને સાઈડ કોટ થઈ જવા જોઈએ. આવી રીતે બટેકા દેખાવાનો જોઈએ અને બંને સાઈડ એના કોટ થઈ જવા જોઈએ. આવી રીતે આપણે બધા ભજીયા ઉતારી લેશું અને ગેસની ફ્લેમ હાઈ એન્ડ સ્લો રાખીને આપણે ભજીયા તળવાના છે, જેથી કરીને આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બને. ધીમે ધીમે ફેરવતા જશો. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ભજીયા થઈ ગયા છે. તો તૈયાર છે આપણા ભજીયા. હવે આને આપણે ડીશમાં લઈ લેશું. હવે સર્વિંગ પ્લેટમાં આપણે ભજીયા લઈ લેશું અને સર્વ કરશું ખજૂર આંબલીની ચટણી સાથે અને તળેલા મરચાં સાથે. તો વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડે એવા ગાર્લિક પોટેટો ચીઝ ભજીયા તૈયાર છે. બનાવજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી કમેન્ટ કરજો કે તમને મારી રેસીપી કેવી લાગે. જો મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.